नमस्कार दोस्तों, तमे જો રહ્યા છો નવસારી લાઈવ। દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર। નવસારી બુલેટ ટ્રેનના સળિયાને પાટા ચોડનાર આરોપીઓમાં અન્ય બે આરોપીને પોલીસે ધરપકડ કરી છે। તો ગઈકાલે પકડાયેલા બે આરોપીને એક દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે। જે બે આરોપી આજે પકડાય છે તેમાં અર્જુન પ્રહલાદ રાજપૂત રહેવાસી જીઆઈડીસી કબીલપુર, મૂળ રહેવાસી પંજાબ ગુરદાસપુરનો, તેમજ અન્ય આરોપી બળદેવ સિંહ નિશાંગ સિંહ જાટ કે જો આશીર્વાદ એપાર્ટમેન્ટ કબીલપુર બારડોલી રોડના તેઓ રહેવાસી અને મૂળ રહેવાસી ગુરદાસપુર પંજાબના રહેવાસી હતા। આમ બંને આરોપીઓ સામાન ચોરી કરી અને તેઓ પેલા આગળ પકડાયેલા બે આરોપીઓને તેઓ સુપરત કરતા હતા। નવ ગુજરાત નેવલ એનસીસી યુનિટ દ્વારા રાનકુવા હાઈસ્કૂલ એનસીસી ક્રેડિટ્સના સહયોગથી પુનિત સાગર અભિયાન શરૂ કરવામાં આવ્યું। પુનિત સાગર અભિયાન અંતર્ગત એનસીસી રસ્તાના નિર્માણ માટે પ્લાસ્ટિક કચરાનો પુનઃઉપયોગમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ સાથે જોડાણ કર્યું છે। આ અભિયાન દ્વારા દેશભરમાં દરિયા કિનારે પ્લાસ્ટિકના કચરાથી મુક્ત રાખવા મહત્વનો વિશેષ જાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે। સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત નવસારી જિલ્લા પોલીસ સ્ટેશન અને મહિલા સુરક્ષા સમિતિ દ્વારા વાંસદા તાલુકાના વાંસદા પોલીસ સ્ટેશન દ્વારા SVUB વિદ્યાલય બોરિયાચ વાંસદામાં 108 વિદ્યાર્થીઓને સ્વબચાવ માટેની તાલીમ નવસારીની ગોજુ રિયુ શોબોકાન સ્કૂલ ઓફ માર્શલ આર્ટ્સના કરાટે માસ્ટર રાજેન્દ્ર યાદવ દ્વારા 7 દિવસ મહિલા સ્વરક્ષણ માટેની તાલીમનો કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો। ખેલ મહાકુંભ ખોખોમાં બારપાડ ચીખલીની ટીમ તાલુકા કક્ષાએ ઝળકી। ખેલ મહાકુંભમાં રૂમલાના બરડીપાડા પ્રાથમિક શાળાના અંડર 14 ખોખોની ભાઈઓ બહેનોની ટીમ તાલુકા કક્ષાએ ચેમ્પિયન થતાં શાળા પરિવારમાં આનંદની લાગણી છવાઈ જવા પામી હતી અને તમામ ખેલાડીઓને શાળા દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા। નવસારી જિલ્લા બક્ષીપંચ મોરચા દ્વારા બક્ષીપંચ મોરચા અલ્પ પોષણથી સુપોષણ અભિયાન હેઠળ ગણદેવી તાલુકામાં વડસાગરના 70 બાળકો, બિલીમોરામાં 75 બાળકો, ચીખલી તાલુકામાં ઘટક 1માં 111 બાળકો, ખેરગામ તાલુકામાં ઘટક 2માં 70 બાળકો અને હરણ ગામમાં ઘટક 3માં 128 બાળકો નાના ભૂલકાઓ અને વિટામિનયુક્ત પ્રોટીન પાવડરનું વિતરણ કરવામાં આવ્યું હતું। આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ ભૂરાલાલ શાહ, સનમ પટેલ, હેમંતભાઈ ટેલર, અમિતાબેન પટેલ તેમજ જિલ્લા અને તાલુકાના બક્ષીપંચના સર્વ હોદ્દેદારો અને પ્રોગ્રામ ઓફિસર, આંગણવાડીની બહેનો, વાલીઓ અને અન્ય આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા। ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે નવસારી જિલ્લાનું સક્રિય કાર્યકર્તા સંમેલન ખડસુપા ખાતે યોજવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા। નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું ICU તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે। તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો। નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપુર, નવસારી। અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો। ગણદેવી પોલીસમાં નોંધાયેલા પ્રોહિબિશનના કેસમાં નાસ્તા ફરતા આરોપીઓને પેરોલ સ્કોડ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા। નવસારી LCB સ્ટાફના પેરોલ સ્કોડ દ્વારા ગણદેવી પોલીસ મથકના ગત વર્ષે નોંધાયેલા પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા આરોપી એવા વિજલપુર ગાયત્રી સંકુલ પેટ્રોલની બાજુમાં ઇન્ડિયા કોલોની ખાતે રહેતા મૂળ સુરતના વરાછાના 21 વર્ષીય જેનિલ કિશોરભાઈ પરમાર તેઓ પોતાના ઘરે હોવાની બાતમીના આધારે પોલીસે તેને ઘરેથી ઝડપી પાડ્યો હતો। તેમજ અન્ય પ્રોહિબિશનના ગુનામાં નાસ્તા ફરતા વિજલપુર અંબાજીનગર ખાતે રહેતા 30 વર્ષીય અરુણ ઉર્ફે અમૂલ જગતસિંહ ગિરાસે તેઓ પણ ઘરે હાજર હોવાની બાતમીના આધારે તેને પણ ઘરેથી છાપા મારી LCB પેરોલ સ્કોડે બંને આરોપીઓને ઝડપી પાડી ગણદેવી પોલીસને સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી છે। જલાલપુરના મંદિર ગામે ઈશમ ગુમ થયો। જલાલપુર તાલુકાના મંદિર ગામે માયાવંશી ફળિયામાં રહેતો અને મજૂરી કામ કરતો
36 વર્ષીય હેમંતભાઈ જયકિશનભાઈ રાઠોડ ગત 27 માર્ચે રાત્રે 9 વાગ્યાના અરસામાં થોડી વખતમાં ઘરે આવું છું એમ કહી ઘરેથી નીકળ્યા બાદ પરત ન આવતા આ અંગે જલાપો પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે। गणदेवी चकचारी हत्या केस में आरोपी ने 5 दिवस रिमांड आपवामां आव्या। गणदेवी तालुकाना गामे 22 तारीख रोज गणदेवा गामना नाना फरिया में रहता दिलीप भाई मोहन भाई राठौड़ 38 वर्षना मोटरसाइकल पर जता था ते दरमियान तेमने घातकी हत्या करवामां आवी हती। आ बनाव ने पगले समग्र विस्तार में चकचारी मची जवा पामी हती जेमां आरोपी ने पोलीसे झड़पी पड्या हता ने तेमने कोर्ट में रजू करता तेओने 5 दिवस रिमांड कोर्ट द्वारा मंजूर करवामां आव्या छे। ચીખલીના ફળવેલ ખાતે બાઇક ચાલકે રહદારીને અડફેટે લેતા ગંભીર ઇજા। ચીખલી તાલુકાના ફળવેલ ખાતે નવાનગર ફળિયામાં રહેતા સંતોષભાઈ શરદભાઈ પટેલ 3 એપ્રિલના રોજ સાંજે 8 વાગ્યે પોતાના ફળિયામાંથી પસાર થતા હતા ત્યારે રસ્તા પરથી પસાર થતા 26 વર્ષીય લલિતભાઈ ભીખુભાઈ પટેલ પોતાની હીરો હોન્ડા સ્પ્લેન્ડર બાઇક નંબર GJ21BH 509 બેફામ અને પૂરઝડપે હંકારી લાવી સંતોષભાઈને પાછળથી ટક્કર મારી દેતા તેમને ઇજાઓ થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા। આ અંગે ચીખલી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે। એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ, હા બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ। नेशनल हाईवे 48 पर सुथवाड़ गाम नजीक अजाण्या वाहनी अड़फटे मोटरसाइकल चालकनुं मौत। गणदेवी तालुकाना मटवाड़ खामे हिदायतनगर खाते रहता 52 वर्षीय सलीमभाई बादशाही साई फेरीनो धंधो करता हता जेओ 4 एप्रिले 12:30 वागेना अरसामां पोतानी मोटरसाइकल नंबर GJ21BAB3077 पर फेरी करवा जता हता। ते समये 48 पर सुरतालीस गामना शीतल होटल सामे बेफाम पूर झड़पे घसी आवेली कोई अजाण्या वाहन चालके तेमने टक्करमां लेता તેમનું મોત નિપજ્યું હતું। આ અંગે ચીખલી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે। લગ્ન જીવન નિષ્ફળ રહેતા હતાશ યુવાને ઝેરી દવા પી જીવન ટૂંકાવ્યું। તાપી જિલ્લાના ડોલવણ ખાતે નીચલા ફરિયા ખાતે રહેતા મજૂરી કામ કરતા 28 વર્ષીય સાવંતભાઈ ઉમેશભાઈ ચૌધરીના લગ્ન સોનગઢ કરનાળા ગામે બહેન નેહાબેન સાથે થયા હતા, પરંતુ લગ્નના 10 મહિનામાં જ તેમના છૂટાછેડા થઈ જતા સાવંત હતાશ રહેતો હતો, જેમાં 4 એપ્રિલના રોજ 3:30-5:30 અરસામાં વાંસદા તાલુકાના બરતાળ ગામે આવેલી ઝાડી ફળિયામાં સ્થિત સ્મશાન ભૂમિમાં ઝેરી દવા પી લઈ પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું। આ અંગે તેમના પિતા દ્વારા વાંસદા પોલીસને જાણ કરતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે। હોન્ડ નેશનલ હાઈવે નંબર 48 પર વાપીથી સુરત જતા ટ્રેક પર હોન્ડ ગામની સીમા મુંબઈ અંકલેશ્વર ડ્રમ ભરી જતો એક આઈસર ટેમ્પો નંબર GJ16AU3632 ચાલક આગળ ચાલી રહ્યા કન્ટેનર પાછળથી આઈસર ટેમ્પો ધરાવી દેતા આઈસર ટેમ્પોનો આગળનો કેબિનનો ભૂક્કો બોલાવી દીધો હતો, જેથી જોકે સદનસીબે ટેમ્પોમાં ચાલકના ક્લીનરને સામાન્ય ઇજા થતા આ અંગે ચીખલી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે। મરોલી ખાતેની નહેરમાંથી એક ડીકમ્પોઝ હાલતમાં યુવકની લાશ મળી આવી છે। યુવકની સડેલી હાલતમાં લાશ મળતા સ્થાનિકોએ પોલીસને જાણ કરતા પોલીસે ઘટનાસ્થળે આવી આ યુવક કોણ છે ક્યાંનો છે તેની તપાસ હાથ ધરવામાં આવી છે। તો લાશને પીએમ માટે નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે। મરોલી પોલીસ દ્વારા આ અંગે ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। નવસારી જિલ્લામાં આજે કોરોનાનો એક પણ નવો પોઝિટિવ દર્દી નથી નોંધાયો, એટલે કે નવસારી જિલ્લો કોરોના મુક્ત જિલ્લો તરીકે યથાવત રહ્યો હતો। સતત આજે 12 દિવસથી નવસારી જિલ્લામાં કોરોનાનો એક પણ પોઝિટિવ દર્દી ન નોંધાતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે।
વાત કરીએ હવામાનની તો આજે નવસારી જિલ્લાનું મહત્તમ તાપમાન 34.1 સેલ્સિયસ રહ્યું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન 21.54 સેલ્સિયસ નોંધાયું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 96%, જ્યારે સાંજે 67% રહ્યું હતું. હવાની ગતિ 5.6 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.